હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવશું સિંગદાણાની સેવ। ફ્રેન્ડ્સ, આ સુધીમાં આ રેસીપી તમારી સાથે કોઈએ શેર નહીં કરી હોય। યુટ્યુબ પર પહેલી જ વખત હું આ સિંગદાણાની સેવ તમારી સાથે શેર કરું છું। આપણા દરેક ગુજરાતી ઘરોમાં નાસ્તા બનતા જ હોય છે અને આપણી દરેક ગૃહિણીઓની ફરજ છે કે આપણે સ્વાદની સાથે સેહતનું પણ ધ્યાન રાખીએ। આ સેવ સ્વાદિષ્ટ તો છે, સાથે હેલ્ધી પણ એટલી છે। આ સેવમાં આપણે ખારો, સોડા, ઇવન આ સેવમાં આપણે મૂળનો પણ ઉપયોગ નથી કરેલો, તો પણ એકદમ સોફ્ટ અને સ્વાદિષ્ટ એવી આ સેવ તૈયાર થાય છે। અહીંયા તમે જોઈ શકો છો કે આપણી સેવ હાથમાં લેતા જ તરત જ ભૂકો થઈ જાય છે અને બિલકુલ તેલ નથી રહેલું। તમે જોઈ શકો છો કે હાથથી હું આ રીતે પ્રેસ કરું છું તો પણ મારા હાથ બિલકુલ તેલવાળા નથી થતા। તો આ સેવ એક વખત બનાવી અને તમે મહિનાઓ સુધી ખાઈ શકો છો તો પણ સેવ બિલકુલ ખરાબ નથી થતી। તો ફ્રેન્ડ્સ, વિડીયો શરૂ કરતાં પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે મારા વિડીયો જો તમને પસંદ આવતા હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે। તો ચાલો બનાવીએ એકદમ સ્વાદિષ્ટ, હેલ્ધી અને ટેસ્ટી એવી સિંગદાણાની સેવ। તો સિંગદાણાની સેવ બનાવવા માટે અહીંયા મેં અડધો કપ સિંગદાણા 1 કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળી રાખેલા છે। સિંગદાણા એકદમ સારી રીતે પલળેલા હોવા જોઈએ। તમે જોઈ શકો છો કે હાથેથી પ્રેસ કરતાં આપણા સિંગદાણા ઉપરથી ફોતરી ઉખડી જાય છે અને સિંગદાણા પણ કટ થઈ જાય છે। આ રીતે પ્રોપર પલળેલા સિંગદાણા હોવા જોઈએ। હવે સિંગદાણામાંથી આપણે પાણી અલગ કરી લેશું। અહીંયા સિંગદાણામાંથી પાણી અલગ કરી લીધું છે। હવે સિંગદાણા આપણે મિક્સર જારમાં લઈ લેશું। તમે ઈચ્છો તો સિંગદાણા શેકીને પણ આ રેસીપી બનાવી શકો છો। સિંગદાણા શેકી અને ઉપરની ફોતરી અલગ કરી દેવાની, પણ આજે આપણે સિંગદાણાની ફોતરી સહિત જ સિંગદાણા ઉપયોગમાં લેશું। તો સિંગદાણા આપણે એક મિક્સર જારમાં લઈ લીધા છે। થોડું પાણી મિક્સ કરી અને સિંગદાણા પીસી લેશું। એકદમ સ્મૂધ પેસ્ટ તૈયાર કરવાની છે। અહીંયા આપણા સિંગદાણા એકદમ સરસ પીસાઈ ગયા છે। તમે જોઈ શકો છો કે એકદમ બારીક પેસ્ટ કરી લીધી છે। સિંગદાણા પ્રોપર પલળેલા હશે તો તમારા સિંગદાણા પણ આ રીતે એકદમ સરસ પીસાઈ જશે। હવે પીસેલા સિંગદાણા આપણે એકદમ બારીક જ પીસેલા છે, પણ તે છતાં પણ આપણે સિંગદાણાની પેસ્ટને એક ચાયણામાં લઈ અને ચાળી લેશું, જેથી જો સિંગદાણાનો થોડો મોટો ભાગ રહી ગયો હશે તો નીકળી જશે। અહીંયા આપણે સિંગદાણાની પેસ્ટ આ રીતે ચાળી લીધી છે। તમે જોઈ શકો છો કે સિંગદાણાનો ફોતરીનો ભાગ અને કોઈ વધારાનો ભાગ મોટો રહી ગયો હશે તો એ નીકળી જશે। આ પેસ્ટ પણ આપણે ફેંકી નહીં દેતા, શાકમાં એડ કરી દેવાની। શાકનો રસો ઘટ થશે, સાથે શાક સ્વાદિષ્ટ પણ બનશે। તો વધેલો ભાગ આપણે સાઈડ પર રાખી દઈશું અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણી સિંગદાણાની એકદમ સરસ સ્મૂધ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે। તો હવે એમાં મસાલા કરી લેશું। તો મસાલામાં અહીંયા મેં 1 ચમચી ચાટ મસાલો લીધેલો છે। ચાટ મસાલો ન હોય તો ચાટ મસાલાની જગ્યાએ તમે આમચૂર પાવડર મિક્સ કરી શકો છો। અડધી ચમચી કાળા મરીનો ભૂકો છે, એ પણ મિક્સ કરી દઈશું। સાથે 1 ચમચી સંચળ પાવડર લીધો છે, સંચળ પાવડર મિક્સ કરશું। સ્વાદ પ્રમાણે મીઠું નાખશું। મીઠું નાખવામાં ખાસ ધ્યાન રાખવાનું, ચાટ મસાલામાં પણ મીઠાનો ભાગ હોય છે ને આપણે સંચળ પાવડર લીધેલો છે એ પણ ખારો જ હોય છે, તો મીઠું નાખવામાં ખાસ ધ્યાન રાખવાનું। અડધી ચમચી હળદર અને 1 ચમચી લાલ મરચું પાવડર મિક્સ કરશું। પહેલાં બધા મસાલા આપણે સિંગદાણાની પેસ્ટ સાથે મિક્સ કરી લેશું। તો અહીંયા બધા જ મસાલા આપણે સિંગદાણાની પેસ્ટ સાથે મિક્સ કરી લીધા છે। મેં 2 કપ ચણાનો લોટ ચાળીને લીધો છે। આપણે જરૂર પૂરતો ઉપયોગમાં લેશું, તો થોડો થોડો કરતાં ચણાનો લોટ આપણે સિંગદાણાની પેસ્ટ સાથે મિક્સ કરતા રહેશું। તો અહીંયા આપણે સિંગદાણાની સેવ બનાવવા માટેનો લોટ બાંધીને તૈયાર છે। અહીંયા તમે જોઈ શકો છો મેં સેમી સોફ્ટ લોટ તૈયાર કરેલો છે। તો આપણે 1 કપ સિંગદાણાની પેસ્ટ સામે મારે 2 કપ ચણાના લોટની જરૂર પડેલી। ચણાના લોટનું પ્રમાણ તમે સિંગદાણા પીસવા ટાઈમે કેટલું પાણીનો ઉપયોગ કરેલો છે એની ઉપર પણ આધાર રાખે છે। તો તૈયાર થયેલી આપણે લોટ મશીનમાં ભરી લેશું। તો આજે આપણે આ જાડી જાડી સેવ બનાવશું। મશીનમાં આપણે જાડી રાખી દઈશું। તેલવાળો હાથ કરી અને આપણે લોટ મશીનમાં ભરી લેશું। તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો પરફેક્ટ લોટ તૈયાર થયેલો હોવાથી હાથમાં બિલકુલ ચોંટતો નથી। આ રીતે લુઓ કરી અને મશીનમાં ભરી દઈશું। તો અહીંયા આપણે મશીનમાં લોટ ભરી દીધો છે। અને ફ્રેન્ડ્સ, ઘણા વ્યુઅર્સની ફરિયાદ હોય છે
કે આ રીતના પિત્તળના મશીનમાં જ્યારે સેવ કે ગાંઠિયા બનાવીએ છીએ તો ગાંઠિયા અડધા લોટના જ પડે છે, બાકીનો લોટ મશીનમાં આ રીતે ઉપર આવી જતો હોય છે. તો એના માટેની એક ખાસ ટિપ્સ તમને જણાવું છું. તમે મશીનમાં લોટ ભરી લીધા પછી આ રીતના સેવની જાળી હોય છે એ જાળી આપણે આ રીતે ઉપર મૂકી દેવાની. આ રીતે જાળી ઉપર મૂકશો એટલે અંદર રહેલો લોટ બિલકુલ બહાર નહીં આવે અને મશીનમાં રહેલા બધા જ લોટને આપણે સેવ કે ગાંઠિયા બની શકશે. જાળી મૂક્યા પછી આ રીતે મશીન પેક કરવાનો છે. હવે આપણો આ મશીન પેક થઈ ગયું. હવે તમે સેવ કે ગાંઠિયા બનાવશો તો તમારો લોટ મશીનમાં ઉપર નહીં આવે. તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો સેવ બનાવશું. તેલ ચેક કરી લઈએ. તો તેલ ચેક કરવા માટે થોડો લોટ આપણે તેલમાં નાખશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણો લોટ થોડી વાર રહીને પછી જ ઉપર આવે છે. તો આપણું ગાંઠિયા સેવ બનાવવા માટેનું તેલ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. આ તેલ વધારે ગરમ થવું ન જોઈએ. તમે વધારે ગરમ કરશો તો આપણી સેવ ઉપરથી તો લાલ થઈ જશે અને અંદર કાચી રહેશે. એક વખત તેલ ગરમ થયા પછી ગેસની ફ્લેમ થોડી ધીમી કરી નાખવાની, જેથી હાથમાં વરાળ ના લાગે. અને મશીન આ રીતે ગોળ ફેરવતા આપણે તેલમાં ગાંઠિયા સેવ બનાવી લેશું. ફરી પાછું આ રીતે મશીનને ઉલટું ફેરવી લેવાનું. આ રીતે તળાયા પછી પલટાવી લેશું. એકદમ સરસ તળાઈ ગયા છે. તો તેલ નિતારી અને બહાર કાઢી લેશું. અહીંયા મશીનમાં રહેલા લોટમાંથી આપણે સેવ બનાવ્યા છે. તમને હું મશીન ખોલીને બતાવી દઉં. તો તમે જોઈ શકો છો કે આપણા મશીનની ઉપર બિલકુલ લોટ આવેલો નથી. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને નવી જ રીતે બનેલી સિંગદાણાના સેવની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.